હેલો સ્ટુડન્ટ્સ, હું અંકિત ગોયલ આપ સબનું સ્વાગત કરું છું. આજે આપને ધોરણ 10 ગુજરાતી માધ્યમના વિષય કમ્પ્યુટરમાં પ્રકરણ નંબર 7 કેલ્સીયમ વિજય ભાગ 2 વિશે ચર્ચા કરીશું. આપને પ્રકરણ નંબર 7માં ભાગ 1 વિશે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપને ભાગ 2 વિશે ચર્ચા કરીએ, તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલા પોઈન્ટ છે આંકડાકીય વિધેયો. તો આંકડાકીય વિધેયો ડેટાનો સંચય, વિશ્લેષણ વગેરે કરવામાં તેમજ તેને સમજવામાં તથા રજૂઆત કરવામાં મદદરૂપ થાય છે, જેને કારણે ભવિષ્યના નિર્ણયો લેવાનું કાર્ય સરળ બની રહે છે. તો આંકડાકીય વિધેયોની મદદથી આપણે જે પણ ડેટા ઇન્સર્ટ કરેલા છે આપણા કેલ્કની અંદર, તો એની ઉપર અલગ અલગ વિધેયોથી પ્રોસેસ કર્યા બાદ આપણને જે જવાબ મળી આવે છે, એના કારણે આપણે એ ભવિષ્યમાં જે પણ નિર્ણયો લેવા છે અથવા પછી એ ડેટાને સમજવા માટેનું કામ આપણા માટે એકદમ સરળ બની જાય છે. તો આંકડાકીય વિધેય વિશે ચલો ડિટેલમાં આપણે જોઈએ. તો સૌથી પહેલા છે સરેરાશ માટેનું વિધેય, એટલે કે એવરેજ વિધેય. તો એવરેજ વિધેય વધારેમાં વધારે 30 ચલ પ્રદેશની, એટલે કે N1 સેમિકોલન N2 સેમિકોલન અપ ટુ N30 સુધી સરેરાશ કિંમત પરત કરે છે. એવરેજ વિધેય એ અંકગણિતના મધ્યક તરીકે ગણવામાં આવે છે, એટલે કે તમે જે કે પણ ડેટા ઇન્સર્ટ કરેલા હશે એ ડેટા પર આઈએનકેડી એનું સરેરાશ તમને આઈએનકેડી ડેટાનું કરીને આપશે, અને એને અંકગણિતના મધ્યક તરીકે પણ ઓળખવામાં આવશે. આ કિંમતો સેમિકોલન ચિહ્નથી જુદી પાડવામાં આવે છે. એવરેજ વિધેયની વાક્યરચના છે એવરેજ બ્રેકેટમાં N1 સેમિકોલન N2 સેમિકોલન અપ ટુ N30 સુધી. અહીં વિધેયનો દરેક ચલ N1 સેમિકોલન N2 સેમિકોલન અપ ટુ N30 એ કોઈ સંખ્યા હોઈ શકે અથવા તો પછી સેલ એડ્રેસ કે પછી સેલ વિસ્તાર હોઈ શકે છે. એનું ઉદાહરણ જોઈએ તો ઇઝ ઇક્વલ ટુ એવરેજ બ્રેકેટમાં લખ્યું છે આપણે 10 સેમિકોલન 7 સેમિકોલન 6 સેમિકોલન 8 સેમિકોલન 9 સેમિકોલન 5. તો જવાબ સ્વરૂપે આપણને આઈએનકેડી 7.5 દર્શાવવામાં આવે છે. તો જે કે પણ આપણે આઈએનકેડી ડેટા ઇન્સર્ટ કરેલા છે એ ડેટાનું આઈએનકેડી શું કરશે, એનું સરેરાશ વેલ્યુ શોધીને આપણને બતાવશે. સેકન્ડ છે સમ ગુણોત્તર મધ્યક માટેનું વિધેય, એટલે કે જીઓમીન વિધેય. જીઓમીન વિધેય આપેલ સંખ્યાઓની સમ ગુણોત્તર મધ્યક કિંમત પાછી આપે છે. આ વિધેય દ્વારા ઋણ ન હોય તેવી એન સંખ્યાઓનો સમ ગુણોત્તર મધ્યક મેળવવા માટે બધી જ એન સંખ્યાનો ગુણાકાર કરી પછી તેનું એન્થ મૂળ કાઢવામાં આવે છે. એટલે કે જો આપણા ડેટા ત્યાં આગળ જો ઋણની અંદર હશે તો તેનો એ મધ્યક નહીં નીકાળે, એટલા માટે જે કે પણ ડેટા ઇન્સર્ટ કરીશું એ સંખ્યા બધી પોઝિટિવ હોવી જોઈએ, અને જે કોઈ પણ સંખ્યા હશે એ બધી જ સંખ્યાનો ત્યાં ગુણાકાર કરશે અને પછી એ ગુણાકારનું એન્થ મૂળ કાઢીને આપણને આગળ શું કરાવશે, એનું મધ્યક બતાવવામાં આવશે. જીઓમીન વિધેયની વાક્યરચના છે ઇઝ ઇક્વલ ટુ જીઓમીન બ્રેકેટમાં N1 સેમિકોલન N2 સેમિકોલન અપ ટુ N30 સુધી. અહીં વિધેયનો દરેક ચલ N1 સેમિકોલન N2 અપ ટુ N30 એ કોઈ સંખ્યા, સેલ એડ્રેસ કે પછી સેલ વિસ્તાર હોઈ શકે છે. તો એનું જીઓમીનનું પણ ઉદાહરણ છે કે ઇઝ ઇક્વલ ટુ જીઓમીન બ્રેકેટમાં લખ્યું છે 10 સેમિકોલન 7 સેમિકોલન 6 સેમિકોલન 8 સેમિકોલન 6 સેમિકોલન 5. તો આપણને જવાબ સ્વરૂપે ત્યાં આગળ 6.8 બતાવશે. તો જે કે પણ ડેટા ઇન્સર્ટ કર્યા હતા બધા ડેટાનો ત્યાં આગળ ગુણાકાર કરી અને એનું એન્થ મૂળ કાઢીને આગળ જવાબ બતાવવામાં આવશે. નેક્સ્ટ છે હરાત્મક મધ્યક માટેનું વિધેય, એટલે કે હાર્મીન વિધેય. હાર્મીન વિધેય આપેલ સંખ્યાઓની હરાત્મક મધ્યક કિંમત પાછી આપે છે. હાર્મીન વિધેયની વાક્ય રચના ઇઝ ઇક્વલ ટુ હાર્મીન બ્રેકેટમાં N1 સેમિકોલન N2 સેમિકોલન અપ ટુ N30 સુધી છે. અહીં દરેક વિધેય નો ચલ એ N1 સેમિકોલન N2 સેમિકોલન N3 સેમિકોલન N30 સુધી કોઈ પણ સંખ્યા, સેલ એડ્રેસ કે પછી સેલ વિસ્તાર હોઈ શકે છે. તો આનું પણ એક ઉદાહરણ જોઈએ. તો ઉદાહરણમાં આપ્યું છે કે ઇઝ ઇક્વલ ટુ હાર્મીન બ્રેકેટમાં લખ્યું છે આપણે 10 સેમિકોલન 7 સેમિકોલન 6 સેમિકોલન 8 સેમિકોલન 6 અને 5. તો જવાબ સ્વરૂપે આપણને 6.65 દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ ફોર્થ વન ઇઝ મધ્યસ્થ માટેનું વિધેય, એટલે કે મીડિયન વિધેય. તો મધ્યસ્થ એ આપેલી શ્રેણીને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવ્યા પછીની મધ્ય સંખ્યા છે. જ્યારે શ્રેણીમાં કુલ બેકી સંખ્યામાં ચલ હોય તો વચ્ચેની બે સંખ્યાની સરેરાશને મધ્યસ્થ તરીકે લેવામાં આવે છે. તો જ્યારે આપણે ડેટા ત્યાં આગળ કોઈ બેકી સંખ્યાની અંદર જો આપણે લખેલા હોઈએ તો એ વખતે જે બે વચ્ચેની સંખ્યા હશે એ બે વચ્ચેની સંખ્યાને આગળ સરવાળો કરી અને એને બે વડે ભાગીશું તો જે સંખ્યા મળશે આપણને એ સંખ્યાને આપણે આગળ મધ્યસ્થ તરીકે લઈશું. પણ આપણે જે કે પણ ડેટા ઇન્સર્ટ કરેલા છે એ ડેટાને સૌથી પહેલા આપણે એને ચડતા કે પછી ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે છે.
મીડિયન વિધેય પણ આ સિદ્ધાંત મુજબ જ કાર્ય કરે છે. મીડિયન વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ મીડિયન બ્રેકેટમાં n1 સેમિકોલન n2 સેમિકોલન અપ ટુ n30 છે. અહીં વિધેયનો દરેક ચલ n1 સેમિકોલન n2 સેમિકોલન n30 એ કોઈ પણ સંખ્યા સેલેટ્રસ કે સેલ વિસ્તાર હોઈ શકે છે. તો જે કે પણ ડેટા ઇન્સર્ટ કરેલા છે ડેટાને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવો. જો એ ડેટા બેકી સંખ્યાની અંદર આપણે ઇન્સર્ટ કરેલા હોય તો એ બે વચ્ચેની સંખ્યાનો અહીંથી સરેરાશ કરી અને મધ્યસ્થ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. તો એનું ઉદાહરણ જોઈએ આપણને. ત્યાં આગળ ઉદાહરણમાં આપ્યું છે કે ઇઝ ઇક્વલ ટુ મીડિયન અને બ્રેકેટમાં આવી લખ્યું છે 10 સેમિકોલન 7 સેમિકોલન 6 સેમિકોલન 8 સેમિકોલન 6 સેમિકોલન 5. ત્યાં આગળ આપણે 6 ડેટા ટોટલી ઇન્સર્ટ કર્યા છે, એટલે કે આ આગળ આપણે એને બેકી સંખ્યામાં ડેટા ઇન્સર્ટ કર્યા છે. તો જે કે પણ ડેટા ઇન્સર્ટ કર્યા છે એને સૌથી પહેલા આપણે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. પછી વચ્ચેની બે સંખ્યાનું આ આગળ આપણે મધ્યસ્થ તરીકે ઉપયોગ લેશું, એટલે કે બંને વચ્ચેની સંખ્યાનું આપણે સરેરાશ શોધીશું અને એ જે સરેરાશ આવશે એ સરેરાશને આપણે અહીંથી મધ્યસ્થ તરીકે લેવામાં આવશે. તો આપણને અહીંયા જવાબ સ્વરૂપે આપણને 6.5 આપણને બતાવવામાં આવે છે. તો આપણે સંખ્યાને સરેરાશમાં ગોઠવીએ તો જોઈએ તો સૌથી પહેલા 10, પછી આપણે અહીંથી એને 8, પછી 7, પછી 6, 6 અને 5 આવે છે. તો આપણે અહીંથી 7 વત્તા 6 / 2 કરીશું. તો 7 વત્તા 6 એટલે 13/2. તો આપણને જવાબ સ્વરૂપમાં 6.5 દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ 51 છે કે બહુલક માટેનું વિધેય એટલે કે મોડ વિધેય. તો મોડ વિધેય આપેલ સંખ્યાઓમાં પુનરાવર્તિત થતી સંખ્યા પરત કરે છે, એટલે કે જે સંખ્યા આપણે લખેલી છે એ સંખ્યા જે સૌથી વધારે વખત રિપીટ થતી હશે એ સંખ્યાને આપણે અહીંથી મોડ તરીકે ગણવામાં આવે છે. મોડ વિધેયની વાક્ય રચના ઇઝ ઇક્વલ ટુ મોડ બ્રેકેટમાં n1 સેમિકોલન n2 સેમિકોલન અપ ટુ n30 છે. અહીં વિધેયનો દરેક ચલ n1 સેમિકોલન n2 સેમિકોલન n30 એ કોઈ સંખ્યા સેલ એડ્રેસ કે સેલ વિસ્તાર અહીંથી હોઈ શકે છે. ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ છે ઇઝ ઇક્વલ ટુ મૂળ બ્રેકેટમાં લખ્યું છે 10 સેમિકોલન 7 સેમિકોલન 6 સેમિકોલન 8 સેમિકોલન 6 સેમિકોલન 5. તો જવાબ સ્વરૂપે આપણને 6 દર્શાવાય છે, કેમ કે 6 અહીંથી બે વખત રિપીટ થઈ રહ્યા છે. એટલા માટે જો પર્ટિક્યુલર કોઈ સંખ્યા બે કરતા વધારે રિપીટ થતી હોય તો પર્ટિક્યુલર જે સંખ્યા બે કરતા વધારે વખત રિપીટ થઈ છે એ સંખ્યા અહીંથી એઝ અ મૂળ તરીકે તમને જવાબમાં બતાવવામાં આવે. તો જે સંખ્યા જેટલી સૌથી વધારે વખત રિપીટ થતી હોય એને આપણે અહીંથી મૂળ સ્વરૂપે લઈશું, એટલે કે જવાબ સ્વરૂપે આપણે એને કન્સિડર કરીશું. નેક્સ્ટ છે કાઉન્ટ એ વિધેય, એટલે કે કાઉન્ટ એ વિધેય કિંમત ધરાવતા સેલની કુલ સંખ્યા પરત કરે છે, એટલે કે જે ડેટા જેટલી સેલની અંદર લખેલા છે એ બધી કેટલા સેલની અંદર ડેટા ઇન્સર્ટ કરેલા છે એ આપણને અહીંથી જવાબ સ્વરૂપે દર્શાવવામાં આવે છે. તે ખાલી સેલની ગણતરી કરતું નથી. આ યાદ રાખવાનો એક પોઈન્ટ છે કે આપણે અહીંથી ગણીને કદાચ 5 સેલની અંદર કાં તો પછી 5 સેલ રેન્જ સિલેક્ટ કરી છે અને એમાં આપણે જોવા જઈએ છીએ કેટલામાં ડેટા આપણે ઇન્સર્ટ કર્યા છે. પણ જો 5 સેલ રેન્જની અંદર આપણે 2 સેલમાં કશું પણ લખ્યું નથી તો આપણને જવાબ સ્વરૂપે ખાલી 3 જ મળશે અને જે 2 ખાલી સેલ હતા એ 2 ખાલી સેલની એ ગણતરી કરશે નહીં. કાઉન્ટ એ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ કાઉન્ટ એ બ્રેકેટમાં છે n1 સેમિકોલન n2 સેમિકોલન n30. અહીં વિધેયનો દરેક ચલ n1 n2 અને n30 એ કોઈ પણ સંખ્યા સેલ એડ્રેસ કે બધી સેલ વિસ્તાર હોઈ શકે છે અને આ કિંમતો અર્ધવિરામ ચિહ્નથી અલગ પાડીને આપી શકાય છે. તો તમે અહીંથી અર્ધવિરામ ચિહ્નનો ઉપયોગ કરી અને ડાયરેક્ટ વેલ્યુને પણ બતાવી શકો છો ગણતરી તરીકે અને એને અલગ કરવા માટે પણ તમે સેમિકોલનનો એટલે કે અર્ધવિરામનો ઉપયોગ કરી શકો છો. ઉદાહરણ છે કે ઇઝ ઇક્વલ ટુ કાઉન્ટ એ બ્રેકેટમાં લખ્યું છે 10 સેમિકોલન 7 સેમિકોલન 6 સેમિકોલન 8 સેમિકોલન 6 સેમિકોલન 5. તો અહીંથી જવાબ સ્વરૂપે આપણને 6 દર્શાવશે, કેમ કે આપણે અહીંથી 6 અલગ અલગ ડેટા ઇન્સર્ટ કરેલા છે એટલા માટે અને 6 અલગ અલગ સેલમાં ડેટા લખેલા હોવાથી આપણને જવાબ સ્વરૂપે 6 દર્શાવશે. નેક્સ્ટ છે કે સંખ્યાના ગણમાંથી kth મોટી કિંમત દર્શાવતું વિધેય એટલે કે લાર્જ વિધેય. તો લાર્જ વિધેય આપેલ n સંખ્યાના ગણમાંથી kth મોટી આંકડાકીય કિંમત પરત કરે છે. લાર્જ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ લાર્જ અને બ્રેકેટમાં છે n સેમિકોલન k, એટલે કે આર્ગ્યુમેન્ટ તરીકે આપણે અહીંથી બે આર્ગ્યુમેન્ટનો યુઝ કરીએ છીએ. તો અહીં n એ કોઈ સેલ વિસ્તાર હોઈ શકે છે જ્યારે k એ સંખ્યાનું સ્થાન દર્શાવે છે, એટલે કે પર્ટિક્યુલર સંખ્યા પર કે પર્ટિક્યુલર સ્થાન ઉપર કઈ સંખ્યા આપેલી છે એ જો સંખ્યા આપણે મેળવવી છે તો આપણે આવી રીતે લાર્જ વિધેય ફંક્શનનો યુઝ કરી શકીએ છીએ અને એમાં આપણે આ બે આર્ગ્યુમેન્ટનો યુઝ કરી શકાય. આ વિધેય આપેલ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવીને kth સ્થાનની સંખ્યા પરત કરે છે. તો સૌથી પહેલા જે કે પણ ડેટા ઇન્સર્ટ કરેલા હશે એ ડેટાને સૌથી પહેલા અહીંથી ઉતરતા ક્રમમાં ગોઠવશે અને ત્યાર પછી
કે સ્થાન એટલે કે સેકન્ડ આર્ગ્યુમેન્ટમાં આપણે જે નંબર લખ્યો હશે એ સ્થાન ઉપર જે વેલ્યુ હશે એ વેલ્યુ અહીંથી શું કરે છે એ રિટર્ન કરે છે. અહીં કેથ સ્થાનની કિંમત પૂર્ણાંક સંખ્યા સ્વરૂપે જ આપવી ફરજિયાત છે. જે કે પણ તમે સંખ્યા લખી રહ્યા છો એ પૂર્ણાંક સ્વરૂપે જ હોવી જોઈએ, અપૂર્ણાંક સ્વરૂપની કિંમત અહીંયા આગળ લખવામાં આવશે નહીં. કેથ સ્થાનની કિંમત 0 અથવા તો પછી આપેલ સંખ્યાના ઘનની કુલ સંખ્યા કરતા વધારે પણ ન હોવી જોઈએ. બીજો નિયમ એ છે કે કેથ સ્થાન એટલે કે સેકન્ડ આર્ગ્યુમેન્ટમાં તમે જે કે પણ નંબર લખી શકો છો એ ત્યાં આગળ 0 ના હોવો જોઈએ, અને જેટલી પણ તમે કિંમત લખેલી છે એ કિંમત કરતા વધારાની કિંમતની એટલે કે વધારાનું સ્થાન પણ ત્યાં આગળ બતાવવું જોઈએ નહીં. જેમ કે તમે 6 સંખ્યા લખી હોય તો તમે કે ની જગ્યા ઉપર તમે 7, 8 કે 0 એવું લખી શકો નહીં. તો તમારે ત્યાં આગળ 1 થી 6 ની અંદર કોઈ પણ નંબર લખવો હોય તો લખી શકો, એનાથી વધારે નંબર તમે લખી શકો નહીં. એનું ઉદાહરણ જોઈએ કે 10, 7, 6, 8, 6, 5 ની કિંમતોના સેટમાં લાર્જ વિધેયમાં કે તરીકે જો 2 આપીશું તો જવાબ સ્વરૂપે આપણને ત્યાં આગળ 8 મળશે. કેમ કે આપણે અહીં ઘડી એન ની અંદર વેલ્યુ અલગ અલગ આપી છે, અલગ અલગ 6 ડેટા ઇન્સર્ટ કર્યા, અને કે ની અંદર આપણે 2 આપ્યું છે. તો સૌથી પહેલા ઉતરતા ક્રમમાં ગોઠવતા સૌથી પહેલા 7, 10 ત્યાં આગળ સેટ કરે છે, ત્યાર પછી ત્યાં આગળ 8 આવશે, પછી 7, પછી 6, 6 અને 5 એમ કરીને ઉતરતા ક્રમમાં આપણો ડેટા સેટ થશે. અને કે તરીકે જે 2 નંબર આપ્યું છે તો 2 નંબર પર આપણે 8 નંબરની વેલ્યુ આવતી હોવાથી આપણને જવાબ સ્વરૂપે ત્યાં આગળ 8 દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ છે કે સંખ્યાના ઘનમાંથી કેથ નાની કિંમત દર્શાવતું વિધેય એટલે કે સ્મોલ વિધેય. સ્મોલ વિધેય આપેલ એન સંખ્યાના ઘનમાંથી કેથ નાની આંકડા કિંમત પરત કરે છે. એટલે કે જે ડેટા નાખેલા હશે એ ડેટામાંથી આપણે જે પોઝિશન પર જે નંબર બતાવીશું એમાં જે નાનો આંકડો આવશે એ અહીંયા રિટર્ન કરે છે. સ્મોલ વિધેયની વાક્યરચના છે ઇઝ ઇક્વલ ટુ સ્મોલ બ્રેકેટમાં એન સેમિકોલન કે છે. અહીં એન એ સેલ વિસ્તાર હોઈ શકે છે જ્યારે કે એક સંખ્યાનું સ્થાન દર્શાવે છે. આ વિધેય આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવીને કેથ સ્થાનની કિંમત પરત કરે છે. તો સ્મોલ ફંક્શનની અંદર અહીંયા જે કે પણ ડેટા ઇન્સર્ટ કરેલા હશે એ ડેટાને સૌથી પહેલા ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે અને ત્યાર પછી આપણને કે સ્થાનની કિંમત પરત કરતું હતું. જ્યારે લાર્જ ફંક્શનની અંદર વિધેયને ત્યાં આગળ ઉતરતા ક્રમમાં ગોઠવી અને કે સ્થાનમાં જે વેલ્યુ આવતી હતી એ કિંમત આપણને ત્યાં પરત કરતું હતું. અહીં કે સ્થાનની કિંમત પૂર્ણાંક સંખ્યા સ્વરૂપે જ આપવી ફરજિયાત છે અને કે સ્થાનની કિંમત 0 અથવા તો પછી આપેલ સંખ્યાના ઘનની કુલ સંખ્યા કરતા વધારે પણ ન હોવી જોઈએ. તો ઉદાહરણ જોઈએ, સેમ ઉદાહરણ છે કે 10, 7, 6, 8, 6, 5 ની કિંમતોના સેટમાં સ્મોલ વિધેયમાં કે તરીકે 4 આપતા જવાબ આપણને ત્યાં આગળ 7 મળે છે. કેવી રીતે આવે એ જોઈએ. તો જે કે પણ ડેટા આપેલા છે એ ડેટાને સૌથી પહેલા આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું એટલે કે સૌથી પહેલા આવશે 5, પછી 6, ફરીથી 6 કેમ કે 6 અહીંયા 2 વખત એન્ટર કરેલા છે, પછી આવશે આપણી પાસે 7, પછી આવશે 8 અને છેલ્લે આવશે 10. તો આપણને જે આ રીતે ચડતા ક્રમમાં ગોઠવ્યા એમાં આપણે 4 નંબર પર આપણને 7મી વેલ્યુ મળે છે એટલે કે જવાબ સ્વરૂપે આપણને જાણકારી 7 મળી આવશે. પછી નેક્સ્ટ વિધેય છે કે સંખ્યાઓની યાદીમાંથી આપેલ સંખ્યાનો રેન્ક દર્શાવતું વિધેય એટલે કે રેન્ક વિધેય. તો રેન્ક વિધેય આપેલ સંખ્યાઓના ઘનમાંથી આપવામાં આવેલ સંખ્યાનો ક્રમ એટલે કે રેન્ક પરત કરે છે. રેન્ક વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ રેન્ક બ્રેકેટમાં છે નંબર સેમિકોલન સેટ સેમિકોલન ઓર્ડર. એટલે કે આંગળી 3 આર્ગ્યુમેન્ટનો યુઝ કરેલો છે. અહીં નંબર એ સંખ્યા કે સેલ એડ્રેસ હોઈ શકે છે જેનો ક્રમ તમારી યાદીમાં કેટલામો છે તે જણાવવું છે. સેટ એ સેલ વિસ્તાર હોઈ શકે છે અને ઓર્ડરના સ્થાનમાં ચડતા ક્રમમાં યાદીની ગોઠવણી કરાવવા માટે 1 લખવામાં આવે છે, જ્યારે ઉતરતા ક્રમમાં યાદીની ગોઠવણી કરાવવા 0 લખવામાં આવે છે. તો ઉદાહરણ જોઈએ કે વર્ગના 50 વિદ્યાર્થીઓના પરિણામની યાદીમાં તમારો રેન્ક કેટલામો છે તે જાણવા માટે તમે રેન્ક વિધેયનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા 50 વિદ્યાર્થીઓની યાદી હશે તો આપણને ત્યાં આગળ નંબરની જગ્યા પર આપણે ત્યાં આગળ સેલ રેન્જ બતાવી દઈશું કે પર્ટિક્યુલર A1 થી લઈને A50 સુધીનું સેલ રેન્જ આપણે સિલેક્ટ કરી. સેટની અંદર આપણે અહીંયા એનો સેલ વિસ્તાર જે હતો એ આપણે સિલેક્ટ કરેલો છે. પછી ઓર્ડર ની અંદર અહીંયા આપણે એને ચડતા ક્રમ પ્રમાણે ગોઠવણી કરવી છે કે ઉતરતા ક્રમમાં ગોઠવણી કરવી છે એના વિશેની માહિતી અહીંયા એન્ટર કરીશું. તો જો ચડતા ક્રમમાં ગોઠવવી હશે તો ત્યાં આગળ 1 લખીશું અને ઉતરતા ક્રમમાં ગોઠવવી હશે તો ત્યાં આગળ આપણે 0 લખીશું. અને એ પ્રમાણે આપણો ત્યાં આગળ રેન્ક કેટલામાં છે એ રેન્ક આપણને ત્યાં આગળ બતાવવામાં આવશે. નેક્સ્ટ છે કે સંખ્યાઓની યાદીમાંથી સૌથી મોટામાં મોટી સંખ્યા દર્શાવતી વિધેય એટલે કે મેક્સ વિધેય. તો મેક્સ વિધેય આપેલ એન સંખ્યાના ઘનમાંથી સૌથી મોટી આંકડાકીય કિંમત પરત કરે છે. મેક્સ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ મેક્સ
બ્રેકેટ માં n1 સેમિકોલન n2 સેમિકોલન અપ ટુ n30 છે. અહીં વિધેયનો દરેક ચલ n1 સેમિકોલન n2 સેમિકોલન n30 એ કોઈ પણ સંખ્યા, સેલ એડ્રેસ કે પછી સેલ વિસ્તાર હોઈ શકે છે. તો જે કે પણ આપણે અહીં ગળી સંખ્યા લખેલી છે એ સંખ્યામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે એ અહીં ગળી આ ફંક્શન શું કરે છે, એઝ અ આન્સર તરીકે આપણને રિટર્ન કરશે. ઉદાહરણ દ્વારા સમજીએ તો ઉદાહરણ આપ્યું છે કે ઇઝ ઇક્વલ ટુ મેક્સ બ્રેકેટ માં છે 47 સેમિકોલન 56 સેમિકોલન 78 સેમિકોલન 59 સેમિકોલન 66 સેમિકોલન 67. તો જવાબ સ્વરૂપે આપણને 78 દર્શાવશે, કારણ કે સૌથી મોટી સંખ્યા આપણા ગણ માંથી 78 છે એટલા માટે. અને લાસ્ટ છે આંકડાકીય વિધેયમાં કે સંખ્યાઓની યાદીમાંથી સૌથી નાનામાં નાની સંખ્યા દર્શાવતો વિધેય એટલે કે મેઇન વિધેય. તો મેઇન વિધેય એ આપેલ એન સંખ્યાના ગણમાંથી સૌથી નાનામાં નાની આંકડાકીય કિંમત પરત કરે છે. મીન વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ મીન અને બ્રેકેટમાં છે n1 સેમિકોલન n2 અપ ટુ n30 છે. અહીં વિધેયનો દરેક ચલ n1 સેમિકોલન n2 અપ ટુ n30 એ કોઈ સંખ્યા કાં તો પછી સેલ એડ્રેસ કે પછી સેલ વિસ્તાર હોઈ શકે છે. તો મેક્સ વિધેય કરતા આંગળી હું તું મેક્સ વિધેયમાં આપણે આંગળી મોટી કિંમત જોતા હતા, જ્યારે મીન વિધેયની અંદર આપણને આંગળી આપેલ સંખ્યામાંથી નાની કિંમત પરત કરશે. તો ઉદાહરણ જોઈએ તો ઇઝ ઇક્વલ ટુ મીન બ્રેકેટમાં છે 67 સેમિકોલન 56 સેમિકોલન 47 સેમિકોલન 78 સેમિકોલન 59 સેમિકોલન 66. તો જવાબ સ્વરૂપે આપણને 47 જોવા મળશે, કેમ કે આપેલ સંખ્યામાંથી 47 સૌથી નાનામાં નાની આંકડાકીય કિંમત છે એટલા માટે. નેક્સ્ટ પોઈન્ટ છે તાર્કિક વિધેયો. તો કેલ્સી તાર્કિક નિર્ણયો લેવામાં મદદરૂપ થાય તેવા તાર્કિક વિધેયો ધરાવે છે, જે અટપટા સૂત્રો અને અન્ય વિધેયોની રચના કરવામાં ઉપયોગી બને છે. તો જોઈએ સૌથી પહેલા એમાં છે ટ્રુ વિધેય. તો કે આ વિધેય કિંમત સ્વરૂપે ટ્રુ આપે છે અને ટ્રુ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ ટ્રુ અને બ્રેકેટ. પછી છે બીજું ફોલ્સ. તો ફોલ્સ વિધેય કિંમત સ્વરૂપે ફોલ્સ આપશે અને ફોલ્સ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ ફોલ્સ અને બ્રેકેટ. ત્રીજું છે નોટ વિધેય. તો નોટ વિધેય તાર્કિક કિંમતને તેનાથી વિપરીત બનાવે છે. નોટ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ નોટ. એનું ઉદાહરણ જોઈએ તો કે પહેલું છે ઇઝ ઇક્વલ ટુ નોટ બ્રેકેટમાં છે 6 નોટ 6 ની કિંમત તમને ટ્રુ મળશે. અને બીજું ઉદાહરણ છે ઇઝ ઇક્વલ ટુ નોટ બ્રેકેટમાં છે 1 ઇઝ ઇક્વલ ટુ 1 ની કિંમત તમને ફોલ્સ મળશે. તો આ વિધેયને આપણે સમજીએ તો જો તમને અહીંયાળી જો ફોલ્સ કિંમત આવતી હશે તો તમને જવાબ સ્વરૂપે તમને ત્યાંગળી ટ્રુ મળશે, અને જો તમને ત્યાંગળી ટ્રુ વેલ્યુ આવતી હશે તો જવાબ સ્વરૂપે તમને ફોલ્સ મળશે. ઉદાહરણમાં એ જ બતાવ્યું છે. જો પહેલું ઉદાહરણ સમજીએ તો ત્યાંગળી 6 લેસ ધેન ગ્રેટર ધેન નો સિમ્બોલ છે, એટલે કે ત્યાં આગળ નોટ નો સિમ્બોલ બતાવવામાં આવ્યો છે. તો જો આપણે ત્યાં કમ્પેર કરીએ છીએ કે 6 નોટ ઇક્વલ ટુ 6 ની કિંમત તમને ટ્રુ મળે છે, કેમ તો કે આપણને ત્યાં આગળ બંને જણા સરખા છે તો આપણને ત્યાં આગળ ફોલ્સ મળવું જોતું હતું, તો એની જગ્યા ઉપર આપણને શું મળે છે ટ્રુ, કેમ કે આપણને વિપરીત કિંમત બતાવવામાં આવશે એટલા માટે. અને સેકન્ડ એક્ઝામ્પલ એવું છે કે ઇઝ ઇક્વલ ટુ નોટ 1 ઇઝ ઇક્વલ ટુ 1, તો ત્યાં આગળ આપણને ટ્રુ મળતું હતું, કેમ કે બંનેની કિંમત કેવી છે સરખી છે, તો ત્યાં ટ્રુ ની જગ્યા પર આપણને ત્યાં આગળ ફોલ્સ જવાબ મળે છે, કેમ કે આપણને એના કરતા વિપરીત જવાબ મળવો જોઈએ છે, એટલા માટે ટ્રુ ની જગ્યા પર આપણને ત્યાં આગળ ફોલ્સ મળશે. નેક્સ્ટ વિધેય છે એન્ડ વિધેય. તો કે બધી જ શરતોનું પરિણામ ટ્રુ આવે તો જ એન્ડ વિધેયનું પરિણામ ટ્રુ મળે છે. એટલે કે તમે જેટલી પણ શરત લખી હશે જો બધી જ શરતોનું પરિણામ જો ટ્રુ હશે તો જ તમને છેલ્લો જવાબ તમને ટ્રુ જોવા મળશે. જો તમને આપેલ શરતમાંથી કોઈ પણ એક શરત જો ખોટી હશે તો તમને ત્યાં આગળ એન્ડ વિધેયનું પરિણામ ટ્રુ મળશે નહીં. એન્ડ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ એન્ડ બ્રેકેટમાં કન્ડિશન 1 સેમિકોલન કન્ડિશન 2 અપ ટુ કન્ડિશન 30 છે, અને અહીં કન્ડિશન 1 કન્ડિશન 2 તરીકે શરત મૂકવામાં આવે છે. અને છેલ્લું છે ઓર વિધેય. તો એન્ડ વિધેય કરતા ઊંધું કામ કરશે, એટલે કે આપેલ શરતોમાંથી ઓછામાં ઓછી એક શરતનું પરિણામ ટ્રુ આવે તો ઓર વિધેયનું પરિણામ તમને ટ્રુ મળે છે. એટલે કે તમે જેટલી પણ શરતો લખી હશે એ જો શરતમાંથી કોઈ પણ એક શરત જો સાચી પડી જાય તો તમારો જવાબ ત્યાં આગળ તમને કેવો મળશે ટ્રુ મળશે, બાકી તો તમારો જવાબ કેવો આવશે ફોલ્સ આવશે. તો ઓર વિધેયની વાક્ય રચના છે કે ઇઝ ઇક્વલ ટુ ઓર બ્રેકેટમાં છે કન્ડિશન 1 સેમિકોલન કન્ડિશન 2 સેમિકોલન કન્ડિશન 30. અહીં કન્ડિશન 1 કન્ડિશન 2 અપ ટુ કન્ડિશન 30 તરીકે તમને શરત મૂકવામાં આવે છે. નેક્સ્ટ પોઈન્ટ છે શાબ્દિક લખાણ પરના વિધેયો, એટલે કે સ્ટ્રીંગ ફંક્શનના વિધેયો. તો જોઈએ દરેક સ્ટ્રીંગ ફંક્શનના વિધેયો વિશે. તો સૌથી પહેલા છે શાબ્દિક લખાણને જોડતું વિધેય, એટલે કે કોન્કેટનેટ વિધેય. તો કોન્કેટનેટ વિધેય શાબ્દિક લખાણની વધારેમાં વધારે 30 સ્ટ્રીંગને જોડે છે.
કોન્કેટ નેટ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ કોન્કેટ નેટ બ્રેકેટ માં છે ટેક્સ 1 સેમિકોલન ટેક્સ 2 અપ ટુ ટેક્સ 30 છે કોન્કેટ નેટ વિધેયના સ્થાનને એમ્પરસેન્ડ ઓપરેટરનો ઉપયોગ પણ કરી શકાય છે અને અહીં ટેક્સ 1 સેમિકોલન ટેક્સ 2 અપ ટુ ટેક્સ 30 તરીકે કોઈ પણ શાબ્દિક લખાણ કે સેલ એડ્રેસ લખી શકાય છે તો તમે બ્રેકેટ ની અંદર તમે અલગ અલગ શબ્દો લખવા છે ટેક્સ 1 ટેક્સ 2 અપ ટુ ટેક્સ 30 તો તમે એવી રીતે પણ લખી શકો છો અથવા તો પછી સેલ એડ્રેસ ની અંદર જે તમે શબ્દો લખેલા છે એનો પણ ઉપયોગ કરીને તમે દરેક શબ્દોને જોડી શકો છો અને એકડી કોન્કેટનેટ વિધેયનો ઉપયોગ ના કરવો હોય તો તમે એની જગ્યા ઉપર તમે એમ્પરસેન્ડ સાઇનનો પણ યુઝ કરી શકો છો તો ઉદાહરણ દ્વારા સમજીએ બંને વસ્તુને તો સૌથી પહેલું ઉદાહરણ તમને આપ્યું છે કે એમ્પરસેન્ડ નો ઉપયોગ કરીને કેવી રીતે સ્ટ્રિંગ ને જોડી શકાય અને બીજું ઉદાહરણ એવું છે કે કોન્કેટનેટ વિધેયનો ઉપયોગ કરીને કેવી રીતે આપણે જવાબ મેળવી શકીએ તો જોઈએ ઉદાહરણમાં તો સૌથી પહેલા છે કે ઇઝ ઇક્વલ ટુ ડબલ કોટમાં આપણે લખ્યું છે કે આઈસ્ક્રીમ એન્ડ અને ડબલ કોટમાં લખ્યું છે સ્ક્રીમ તો જવાબ સ્વરૂપે પણ આપણને ત્યાં આગળ આઈસ્ક્રીમ જ બતાવશે અને ત્યાં આગળ આપણે કોન્કેટનેટ ફંક્શન નો પણ યુઝ કર્યો છે તો ઇઝ ઇક્વલ ટુ કોન્કેટનેટ બ્રેકેટમાં આપણે લખ્યું છે ડબલ કોટની અંદર આઈસ્ક્રીમ અને સેમિકોલન કર્યું અને ફરીથી ડબલ કોટમાં લખ્યું છે આપણે ક્રીમ અને સેમિકોલન ડબલ કોટ ઓવર કર્યા છે તો પણ તમને જવાબ સ્વરૂપે તમને ત્યાં આગળ આઈસ્ક્રીમ જ દર્શાવવામાં આવશે તો તમે આ બેમાંથી કોઈ પણ એક ફંક્શન નો યુઝ કરીને તમે બે શબ્દોને જોડી શકો છો બીજું છે કે શાબ્દિક લખાણને નાના અક્ષરોમાં દર્શાવતી વિધેય એટલે કે લોઅર વિધેય તો લોઅર વિધેય શાબ્દિક લખાણને નાના મૂળ અક્ષરોમાં દર્શાવે છે લોઅર વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ લોઅર અને બ્રેકેટમાં ટેક્સ જ્યાં ટેક્સ તરીકે કોઈ પણ શાબ્દિક લખાણ કે સેલ એડ્રેસ હોઈ શકે છે તો તમે બ્રેકેટની અંદર જે કંઈ પણ સેલ એડ્રેસ લખ્યું હશે કાં તો પછી શાબ્દિક લખાણ લખ્યું હશે જો એ કેપિટલમાં હશે બધું જ લખાણ તો એને સ્મોલ લેટરની અંદર કન્વર્ટ કરી આપશે તો ઉદાહરણ દ્વારા સમજીએ તો ઇઝ ઇક્વલ ટુ લોઅર બ્રેકેટમાં ડબલ કોટમાં લખ્યું છે સ્કૂલ તો જવાબ સ્વરૂપે આપણને ત્યાં આગળ સ્મોલ લેટરની અંદર સ્કૂલ દર્શાવે છે કેમ કે આપણે જે બ્રેકેટમાં ડબલ કોટમાં સ્કૂલ લખ્યું છે એ આપણા કેપિટલ લેટર છે જ્યારે જવાબ સ્વરૂપે આપણને ત્યાં આગળ સ્મોલ લેટરમાં એ જોવા મળી આવે છે નેક્સ્ટ છે કે શાબ્દિક લખાણને મોટા અક્ષરોમાં દર્શાવતું વિધેય એટલે કે અપર વિધેય તો લોઅર વિધેય કરતા ઊંધું કામ કરશે તો અપર વિધેય શાબ્દિક લખાણને મોટા મોટા અક્ષરોમાં ફેરવે છે અપર વિધેયની વાક્ય રચના ઇઝ ઇક્વલ ટુ અપર અને બ્રેકેટમાં ટેક્સ છે જ્યાં ટેક્સ તરીકે કોઈ શાબ્દિક લખાણ કે સેલ એડ્રેસ હોઈ શકે છે ઉદાહરણ છે કે ઇઝ ઇક્વલ ટુ અપર બ્રેકેટની અંદર ડબલ કોટમાં લખ્યું છે સ્મોલ લેટરની અંદર સ્કૂલ તો જવાબ સ્વરૂપે આપણને કેપિટલની અંદર તમને સ્કૂલ દર્શાવવામાં આવશે તો અહીંથી જે કંઈ પણ તમે ટેક્સ લખી રહ્યો છો સ્ટ્રીંગ ફંક્શનની અંદર એ દરેક ટેક્સ તમારે અહીંથી ડબલ કોટની અંદર લખવા કમ્પલસરી છે તો એ ધ્યાનમાં રાખવાનું છે કે જે કે પણ તમે ટેક્સ લખી રહ્યા છો એ દરેક ટેક્સ તમારે ડબલ કોટ એટલે કે બે અવતરણ ચિહ્નની વચ્ચે લખવામાં આવે નેક્સ્ટ છે પ્રોપર વિધેય તો પ્રોપર વિધેય આપેલ શાબ્દિક લખાણના દરેક શબ્દનો પહેલો અક્ષર મોટા મૂળાક્ષરમાં અને બાકીના અક્ષરો નાના મૂળાક્ષરોમાં ફેરવે છે એટલે કે તમે જે કે પણ સેન્ટેન્સ લખ્યું હશે એ સેન્ટેન્સને તમે અહીં ગળી દરેક જે અક્ષરો હશે સેન્ટેન્સના એનો પહેલો અક્ષર તમારો કેપિટલ કરીને આપશે અને બાકીના અક્ષરો કેવા કરી દેશે સ્મોલ કરશે પ્રોપર વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ પ્રોપર અને બ્રેકેટમાં ટેક્સ છે જ્યાં ટેક્સ તરીકે કોઈ શાબ્દિક લખાણ કે સેલ એડ્રેસ હોઈ શકે છે તો ઉદાહરણમાં જોઈએ કે ઇઝ ઇક્વલ ટુ પ્રોપર બ્રેકેટમાં આપણે ડબલ કોટમાં લખ્યું છે કે આઈ લાઇક કમ્પ્યુટર તો તમે જોઈ શકો છો કે લાઇકમાં એલ અને કમ્પ્યુટરનો સી અહીંયા સ્મોલ લખેલો છે તો જવાબ સ્વરૂપે તમે જોઈ શકશો કે આઈ લાઇક કમ્પ્યુટર જ દર્શાવે છે પણ ધ્યાનથી જુઓ છો તો લાઇકમાં એલ અને કમ્પ્યુટરનો સી તમને એ જગ્યા ઉપર કેવો દેખાય છે કેપિટલ જોવા મળે છે એટલે કે આપેલ વાક્ય રચનાની અંદર જે કે પણ શબ્દ હશે એ શબ્દનો પહેલો અક્ષર એ કેવો બતાવશે તમને કેપિટલ કરશે અને એ જ શબ્દના બાકીના અક્ષરો તમને સ્મોલ લેટરમાં જોવા મળશે નેક્સ્ટ છે કે સંખ્યાને રોમન અંકમાં ફેરવતું વિધેય તો રોમન વિધેય આપેલ સંખ્યાને રોમન અંકમાં ફેરવે છે રોમન વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ રોમન અને બ્રેકેટમાં છે નંબર સેમિકોલન મૂળ અહીં નંબર તરીકે 0 થી 3999 સુધીની સંખ્યા આપી શકાય છે ને જ્યારે મૂળનો ઉપયોગ રોમન સંખ્યાની રજૂઆતના પ્રકાર માટે કરવામાં આવે છે મૂળની કિંમત તરીકે તમે 0 1 2 અથવા તો પછી 3 આપવામાં આવે છે તો ઉદાહરણમાં જોઈએ કે ઇઝ ઇક્વલ ટુ રોમન બ્રેકેટમાં અહીંયા એક લખ્યું છે 10 સેમિકોલન અને ત્યાં આગળ મૂળ તરીકે આપણે વેલ્યુ આપી છે 0 તો જવાબ સ્વરૂપે તમને રોમન સંખ્યાની અંદર એક્સ એટલે કે 10 નો રોમન નંબર એક્સ થતો હોવાથી આપણને ત્યાં આગળ એક્સ બતાવવામાં આવે છે
નેક્સ્ટ છે કે રોમન સંખ્યાને એરેબિક સંખ્યામાં ફેરવતું વિધેય એટલે કે એરેબિક વિધેય. તો એરેબિક વિધેય રોમન સંખ્યાને એરેબિક સંખ્યામાં ફેરવીને દર્શાવે છે. એરેબિક વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ એરેબિક અને બ્રેકેટમાં ટેક્સ છે, જ્યાં ટેક્સ તરીકે રોમન સંખ્યા લખવામાં આવે છે. તો તમે અહીંથી ટેક્સમાં જોઈ શકો છો, એટલે કે ઉદાહરણમાં ચેક કરીએ તો ઇઝ ઇક્વલ ટુ એરેબિક ડબલ કોટમાં આપણે ત્યાં લખ્યું છે કે એમ એમ એક્સ અને ત્રિપલ આઈ એટલે કે રોમન સંખ્યા ત્યાં એન્ટર કરી છે, તો જવાબ સ્વરૂપે આપણને ત્યાં ગીડી 2013 આપણને દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ છે ટ્રીમ વિધેય. તો ટ્રીમ વિધેય આપેલ શાબ્દિક લખાણમાંથી વધારાની ખાલી જગ્યા દૂર કરે છે, એટલે કે તમે જે કે પણ એક્સ્ટ્રા સ્પેસ કાં તો પછી એન્ટર આપ્યા હશે એ અહીં ગીડી શું કરશે, દૂર કરી આપશે. ટ્રીમ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ ટ્રીમ અને બ્રેકેટમાં ટેક્સ છે, જ્યાં ટેક્સ તરીકે કોઈ વાક્ય અથવા તો પછી વાક્ય ધરાવતું સેલ એડ્રેસ હોઈ શકે છે. તો તમે અહીં કે ટેક્સ ની અંદર તમે કોઈ પણ સેલ એડ્રેસ તમે લખી શકો છો, તો જે સેલ એડ્રેસ ની અંદર વધારાની સ્પેસ આપી હશે કાં તો વધારાના જગ્યા પર એન્ટર આપી અને ખાલી લીટી તમે છોડી હશે એ અહીંઘડી એ દૂર કરશે, અને દૂર કર્યા બાદ તમને ત્યાં અહીંઘડી પ્રોપર જવાબ તમને વ્યવસ્થિત જોવા મળશે. નેક્સ્ટ છે એક્ઝેક્ટ ફંક્શન. તો એક્ઝેક્ટ વિધેય આપેલ બે સ્ટ્રીંગ ની સરખામણી કરે છે, એટલે કે કમ્પેર કરશે બે સ્ટ્રીંગ નું. જો આપેલ બે સ્ટ્રીંગ સરખી હોય તો જવાબ સ્વરૂપે એક દર્શાવે છે, અને બે સ્ટ્રીંગ સરખી ન હોય તો જવાબ સ્વરૂપે તમને ઝીરો દર્શાવે છે. એક્ઝેક્ટ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ એક્ઝેક્ટ અને બ્રેકેટમાં છે S1 સેમિકોલન S2. અહીં S1 તથા S2 તરીકે કોઈ સ્ટ્રીંગ કે સ્ટ્રીંગ ધરાવતું સેલ એડ્રેસ હોઈ શકે છે. તો અહીં કેટલી ઉદાહરણમાં જોઈએ કે ઇઝ ઇક્વલ ટુ એક્ઝેક્ટ અને બ્રેકેટમાં આપણે ડબલ કોટમાં લખ્યું છે બ્લુ સેમિકોલન, અને S2 એટલે કે સેકન્ડ આર્ગ્યુમેન્ટ તરીકે પણ આપણે ડબલ કોટમાં ત્યાં લખ્યું છે બ્લુ. તો જવાબ સ્વરૂપે આપણને એક દર્શાવશે, કેમ કે શું છે બંને સ્ટ્રીંગ અહીંયાથી જે કે પણ S1 અને S2 માં લખેલી છે બંને સરખી હોવાથી જવાબ સ્વરૂપે આપણને એક દર્શાવે છે. જો બંને સરખી ન હોય તો જવાબ સ્વરૂપે આપણને ત્યાં શું દર્શાવશે, ઝીરો દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ છે લેફ્ટ વિધેય. તો લેફ્ટ વિધેય શાબ્દિક લખાણમાંથી ડાબી બાજુનો પહેલો અક્ષર અથવા જણાવેલ n અક્ષરો પાછા આપે છે. લેફ્ટ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ લેફ્ટ બ્રેકેટમાં છે ટેક્સ સેમિકોલન n. અહીં ટેક્સ તરીકે કોઈ શાબ્દિક લખાણ કે સ્ટ્રીંગ ધરાવતું સેલ એડ્રેસ હોઈ શકે છે, જ્યારે n એ સ્ટ્રીંગમાંથી ડાબી બાજુમાંથી કેટલા અક્ષર દર્શાવવાના છે તે સંખ્યા હોઈ શકે છે. તો તમે જો તમે અહીંયાથી એન માં કોઈ પણ કદાચ નંબર નથી આપતા તો ડાબી બાજુનો પહેલો અક્ષર તમને ત્યાં અહીંયાથી બતાવવામાં આવશે, અને જો ત્યાં અહીંયાથી એન ની અંદર કોઈ સંખ્યા બતાવો છો તો ડાબી બાજુથી શરૂ કર્યા બાદ તમે જેટલા પણ નંબર એન તરીકે આપેલા હશે એટલા અક્ષરો અહીંયાથી શું કરશે, તમને દર્શાવવામાં આવશે. તો ઉદાહરણ દ્વારા સમજીએ કે ઉદાહરણ આપ્યું છે કે ઇઝ ઇક્વલ ટુ લેફ્ટ અને બ્રેકેટ ની અંદર ડબલ કોટમાં લખ્યું છે કે રામ દશરથભાઈ પટેલ ડબલ કોટ ઓવર, એટલે કે એક સ્ટ્રીંગ આપણે અહીંયાથી ટેક્સ એન્ટર કરી સેમિકોલન કર્યું અને એન તરીકે એક વેલ્યુ આપી છે 3. તો જવાબ સ્વરૂપે આપણને ત્યાં અહીંયાથી રામ દર્શાવવામાં આવે છે, કેમ કે ડાબી બાજુથી અક્ષરો સ્ટાર્ટ કરશે અને 1, 2 અને 3 એમ કરીને આપણને અહીંયાથી રામ તમને બતાવવામાં આવે છે, એટલે કે ડાબી બાજુથી અક્ષરો ગણવાના ચાલુ કરશે અને એન તરીકે જેટલા અક્ષર આપેલા હશે એટલા અક્ષરો તમને અહીંયાથી શું કરશે, દેખાડશે. નેક્સ્ટ છે રાઈટ. લેફ્ટ કરતા ઊંધું કામ કરશે. તો રાઈટ વિધેય શાબ્દિક લખાણમાંથી જમણી બાજુથી જણાવેલ એન અક્ષરો પાછા આપે છે. રાઈટ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ રાઈટ બ્રેકેટમાં ટેક્સ સેમિકોલન એન છે. અહીં ટેક્સ તરીકે કોઈ શાબ્દિક લખાણ કે સ્ટ્રીંગ ધરાવતું સેલ એડ્રેસ હોઈ શકે છે, જ્યારે એન એ સ્ટ્રીંગમાંથી જમણી બાજુએથી કેટલા અક્ષરો દર્શાવવાના છે તે હોઈ શકે છે. લેફ્ટ વિધેયમાં આપણે ડાબી બાજુથી કેટલા અક્ષરો હતા એ જોયા હતા, જ્યારે રાઈટ વિધેયની અંદર જમણી બાજુથી કેટલા અક્ષર દર્શાવવાના છે એ આંગળી બતાવશે. તો ઉદાહરણ સમજીએ, એ જ ઉદાહરણ છે સેમ જે આપણે લેફ્ટ વિધેયમાં જોયું હતું. તો આંગળી જોઈએ રાઈટમાં કે ઇઝ ઇક્વલ ટુ રાઈટ બ્રેકેટમાં લખ્યું ડબલ કોટમાં રામ દશરથભાઈ પટેલ ડબલ કોટ ઓવર સેમિકોલન કરીને આપણે લખ્યું છે એન ની વેલ્યુ આપી 5. તો જવાબ સ્વરૂપે આપણને પટેલ દર્શાવવામાં આવે છે, કેમ કે જમણી બાજુથી લઈને કેરેક્ટર ગણવાનું ચાલુ કરશે અને આપણને છેલ્લા એટલે કે જમણી બાજુ ચાલુ કરતા આપણને કેરેક્ટર 5 બતાવવામાં આવશે, એટલે કે આપણને અહીંયાથી પટેલ દર્શાવવામાં આવે છે એઝ પર અવર એક્ઝામ્પલ. નેક્સ્ટ છે મીડ ફંક્શન. તો મીડ વિધેય સ્ટ્રીંગની વચ્ચેથી લખાણ જુદું કરવાની સગવડતા પૂરી પાડે છે. મીડ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ મીડ બ્રેકેટમાં છે ટેક્સ્ટ સેમિકોલન સ્ટાર્ટ સેમિકોલન એન. અહીં ટેક્સ એ શાબ્દિક લખાણ કે સ્ટ્રીંગ ધરાવતું સેલ એડ્રેસ હોઈ શકે છે. સ્ટાર્ટમાં સ્ટ્રીંગનું લખાણ જે સ્થાનથી છૂટું પાડવું છે તે સ્થાનની સંખ્યા લખવામાં આવે છે, અને એનમાં જેટલા અક્ષરો છૂટા પાડવામાં આવે છે તેની સંખ્યા લખવામાં આવે છે. એટલે કે તમને સૌથી પહેલા આર્ગ્યુમેન્ટમાં ટેક્સ આપેલી હશે,
પછી છે પાંચ સ્ટાર્ટની અંદર તમને જે વેલ્યુ એટલે કે કઈ જગ્યા પરથી તમારે એને સ્ટાર્ટિંગ કરવું છે, અને એન એટલે કે તમે કેટલા અક્ષરો સુધી એને તમે દર્શાવવા માંગો છો, તો એટલી વસ્તુ તમારે ત્યાં લખવામાં આવે છે. તો ઉદાહરણ દ્વારા સમજીએ તો કે ઇઝ ઇક્વલ ટુ મી બ્રેકેટમાં ડબલ કોટમાં લખ્યું છે રામ દશરથભાઈ પટેલ ડબલ કોટ ઓવર સેમિકોલન ઓવર, સ્ટાર્ટની વેલ્યુ આપી છે 5, સેમિકોલન કર્યું અને એનની વેલ્યુ આપી છે 12. તો જવાબ સ્વરૂપે તમને દશરથભાઈ દર્શાવવામાં આવે છે. તો જોઈએ કેવી રીતે આવે છે. તો જે આપણને સ્ટાર્ટ વેલ્યુ આપી છે 5 એટલે કે લેફ્ટ સાઈડથી ચાલુ કરશે, અને આર એ એમ ત્રણ કેરેક્ટર એ થયા. પછી ચોથો કેરેક્ટર જે તમે સ્પેસ આપી છે એ બનશે, અને ફિફ્થ કેરેક્ટરમાં તમારું ડી આવશે. એટલે કે સ્ટાર્ટિંગ પોઝિશન તમને મળી ગઈ કે મારે ડી થી સ્ટાર્ટ કરવાનું છે અને મારે 12 નંબર સુધી જવાનું છે. તો એમ કરતા કરતા આગળ કાઉન્ટિંગ કરતા જાઓ તો તમારો 12 નંબર તમારો છેલ્લે આઈ પર દર્શાવવામાં આવશે. એટલે તમને 5 થી 12 ની વચ્ચે જેટલા પણ અક્ષર હશે એટલા તમને ત્યાં એંગળી બતાવવામાં આવે છે, જે આપણને એંગળી દશરથભાઈ તરીકે તમને જોવા મળી રહ્યા છે. નેક્સ્ટ છે કે એલિયન વિધેય. તો એલિયન વિધેય આપેલ સ્ટ્રીંગ ની લંબાઈ જણાવે છે. એલિયન વિધેય ની વાક્ય રચના છે કે ઇઝ ઇક્વલ ટુ એલિયન બ્રેકેટમાં ટેક્સ છે. અહીં ટેક્સ તરીકે કોઈ શાબ્દિક લખાણ કે સ્ટ્રીંગ ધરાવતું સેલ એડ્રેસ હોઈ શકે છે. તો તમે જે કે પણ ટેક્સ લખી હશે ટેક્સની લંબાઈ એટલે કે કેટલા કેરેક્ટર એન્ટર કરેલા છે એ તમને ત્યાં આગળ જોવા મળશે. ઉદાહરણ જોઈએ કે ઇઝ ઇક્વલ ટુ એલિયન બ્રેકેટમાં ડબલ કોટમાં લખ્યું છે રામ, તો જવાબ સ્વરૂપે તમને 3 દર્શાવવામાં આવશે, કેમ કે આપણે 3 કેરેક્ટર આગળ ઇન્સર્ટ કરેલા છે એટલા માટે. નેક્સ્ટ છે પોઈન્ટ ટાઈમ અને ડેટ વિધેયો. તો કેલ્સી સમય અને તારીખની ગણતરી માટે ટાઈમ અને ડેટ વિધેયો પૂરા પાડે છે. તો ચાલો જોઈએ ટાઈમ અને ડેટ વિધેય વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલા છે ટુડે વિધેય. તો ટુડે વિધેય તમારા કમ્પ્યુટરની સિસ્ટમમાં ગોઠવેલ આજની તારીખ જણાવે છે, અને ટુડે વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ ટુડે. એટલે તમારા કેલ્સીમાં તમે જેવું ટુડે વિધેય લખો છો અને જેવું એન્ટર પ્રેસ કરશો તો તમારા કમ્પ્યુટર સિસ્ટમમાં જે તારીખ હશે એ તારીખ તમને તમારા કેલ્સીમાં તમને જોવા મળી આવશે. નેક્સ્ટ છે ડેટ વિધેય. તો ડેટ વિધેય આપેલ વર્ષ મહિનો અને દિવસ પ્રમાણે માન્ય તારીખ આપે છે. ડેટ વિધેયની વાક્ય રચના છે બ્રેકેટમાં યર સેમિકોલન મંથ સેમિકોલન ડે. એનું ઉદાહરણ જોઈએ તો ઇઝ ઇક્વલ ટુ ડેટ બ્રેકેટમાં આપને લખ્યું છે 2014 સેમિકોલન 1 સેમિકોલન 1. તો જવાબ સ્વરૂપે આપણને 1/1/14 દર્શાવવામાં આવશે. તો તમારા કેલ્સી વિધેય એટલે કે કમ્પ્યુટરની અંદર જે તમે ડેટ ફોર્મેટ સેટ કરેલું હશે એ ડેટ ફોર્મેટ પ્રમાણે તમને અહીં ઘડી તારીખ તમને જોવા મળી આવશે. પછી છે ડે વિધેય. તો ડે વિધેય કોઈ પણ માન્ય સ્વરૂપમાં આપેલી તારીખને મહિનાના દિવસમાં ફેરવવા માટે વાપરવામાં આવે છે. ડે વિધેયની વાક્ય રચના છે ડે અને બ્રેકેટમાં છે ડેટ, એટલે કે વિધેયની અંદર પણ એક વિધેય આપણે અહીંયા યુઝ કરીશું. તો ઉદાહરણ જોઈએ ઇઝ ઇક્વલ ટુ ડે બ્રેકેટમાં બીજું એક ફંક્શન યુઝ કર્યું છે ડેટ, એમાં બ્રેકેટ આપ્યો 2013 સેમિકોલન 7 સેમિકોલન 11 અને બ્રેકેટ ઓવર કર્યું અને મેઇન બ્રેકેટ પણ ઓવર કર્યું. તો જવાબ સ્વરૂપે આપણને અહીંયા 11 દર્શાવવામાં આવે છે, જે આપણી તારીખ મળી આવે છે. નેક્સ્ટ વિધેય છે વીક ડે વિધેય. વીક ડે વિધેય આપેલ તારીખને અઠવાડિયાના વારમાં ફેરવે છે. વીક ડે વિધેયની વાક્ય રચના ઇઝ ઇક્વલ ટુ વીક ડે બ્રેકેટમાં ડેટ સેમિકોલન એન છે, એટલે કે બે આર્ગ્યુમેન્ટનો યુઝ થશે. અહીં ડેટ એ કોઈ માન્ય તારીખ છે અને એન એ સંખ્યા છે જે અઠવાડિયું કયા દિવસથી શરૂ થાય છે તે જણાવે છે. અહીં એન ઇઝ ઇક્વલ ટુ 1 લખશો તો અઠવાડિયું રવિવારથી શરૂ થાય છે તેમ ગણવામાં આવે છે, અને એન ઇઝ ઇક્વલ ટુ 2 લખશો તો અઠવાડિયું સોમવારથી શરૂ થાય છે તેમ ગણવામાં આવે છે. જો વીકડે વિધેય સાથે એનની કિંમત આપવામાં ન આવે તો એનની કિંમત તરીકે 1 ગણી લેવામાં આવે છે. તો ઉદાહરણ છે કે ઇઝ ઇક્વલ ટુ વીકડે બ્રેકેટમાં લખ્યું છે ડેટ, અને એક ડેટ એક વેલિડ ડેટ અહીંયા આપણે એન્ટર કરી છે કે 2013 સેમિકોલન 7 સેમિકોલન 11 સેમિકોલન 0, સેકન્ડ આર્ગ્યુમેન્ટ તરીકે આપણે અહીંયા 0 આપ્યું છે. તો આપણને એનો જવાબ તરીકે આપણને અહીંયા 3 મળી આવે છે. નેક્સ્ટ છે મંથ વિધેય. તો મંથ વિધેય કોઈ માન્ય તારીખને મહિનાના નંબરમાં ફેરવે છે. મંથ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ મંથ અને બ્રેકેટમાં ટી આપ્યું છે. તો જોઈએ એનું ઉદાહરણ કે ઇઝ ઇક્વલ ટુ મંથ બ્રેકેટમાં ડેટ વિધેયનો યુઝ કરી અને એક વેલિડ ડેટ લખી છે. તો આપણે જે પ્રમાણે અહીંયા મંથની વેલ્યુ લખીશું એ આપણને રિટર્ન કરે છે. તો આપણે ડેટમાં અહીંયા એડ કર્યું છે કે ડેટ બ્રેકેટમાં 2013 સેમિકોલન 7 સેમિકોલન 11, તો આપણને જવાબ સ્વરૂપે 7 મળી આવે છે. મંથ તરીકે 7th યુઝ કર્યો છે એટલા માટે. નેક્સ્ટ છે યર વિધેય. તો યર વિધેયની માન્ય તારીખને વર્ષમાં ફેરવે છે. યર વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ યર બ્રેકેટમાં ટી છે.
ઉદાહરણ છે કે ઇઝ ઇક્વલ ટુ યર બ્રેકેટ માં ડેટ બ્રેકેટ છે 2013 સેમિકોલન 7 સેમિકોલન 11 નો જવાબ તમને 2013 મળે છે કેમ કે આપણું યર અહીં કેડી 2013 આપેલું છે એટલા માટે. નેક્સ્ટ છે ડેઝ ઇન અ યર વિધે, તો ડેઝ ઇન યર વિધે આપેલ તારીખના વર્ષના કુલ દિવસોની સંખ્યા પરત કરે છે, એટલે કે આપણે જે યર તારીખમાં લખેલું હશે એ પર્ટિક્યુલર યર ની અંદર કેટલા દિવસો આવે છે એ અહીં કેડી પરત કરે છે. ડેઝ ઇન યર ની વિધેય ની વાક્ય રચના છે કે ઇઝ ઇક્વલ ટુ ડેઝ ઇન યર બ્રેકેટમાં ટી છે. તો ઉદાહરણ જોઈએ કે ઇઝ ઇક્વલ ટુ ડેઝ ઇન યર બ્રેકેટમાં ડેટ વિધેયનો યુઝ કરી અને એક પ્રોપર ડેટ એન્ટર કરી કે બ્રેકેટમાં 2013 સેમિકોલન 7 સેમિકોલન 11, તો જવાબ સ્વરૂપે આપણને 365 દર્શાવવામાં આવે છે, કેમ કે 2013 એ લીપ યર ન હોવાથી આપણને ત્યાં ગીરી 365 દિવસ બતાવવામાં આવે છે. નેક્સ્ટ છે નવ વિધેય. નવ વિધેય તમારા કમ્પ્યુટરની સિસ્ટમમાં ગોઠવેલ આજની તારીખ અને વર્તમાન સમય દર્શાવે છે. નવ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ નવ. એનું ઉદાહરણ જોઈએ તો ઇઝ ઇક્વલ ટુ નવ લખીને જેવું તમે એન્ટર પ્રેસ કરશો તો જેવા તમારા કમ્પ્યુટર સિસ્ટમમાં આજની તારીખ અને જે સમય બતાવતું હશે એ સમય તમે તમારા કેલ્સીની અંદર તમે જોઈ શકો છો. નેક્સ્ટ વિધેય છે ડેઝ વિધેય. તો ડેઝ વિધેય આપેલ બે માન્ય તારીખો વચ્ચેના દિવસોની સંખ્યા પરત કરે છે, એટલે કે બે વેલિડ ડેટ એન્ટર કરી હશે એ બે વેલિડ ડેટ વચ્ચે કેટલા દિવસો છે તે બતાવશે. ડેઝ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ ડેઝ બ્રેકેટમાં ડેટ 1 સેમિકોલન ડેટ 2 છે, એટલે કે તમે અહીં કેટલી એક બે ડેટ એન્ટર કરવાની છે એઝ અ આર્ગ્યુમેન્ટની અંદર, એટલે કે એક ડેટ એન્ટર ડેટ 1 માં કરવાની અને ડેટ 2 જે આર્ગ્યુમેન્ટ આપ્યું છે એમાં બીજી એક ડેટ કરશો, તો બે ડેટ વચ્ચે કેટલા દિવસો છે એ તમને અહીં કેટલી જવાબ સ્વરૂપે બતાવવામાં આવશે. ઉદાહરણ દ્વારા સમજીએ તો ઉદાહરણ છે ઇઝ ઇક્વલ ટુ ડેઝ બ્રેકેટમાં લખ્યું છે ડેટ અને એક વેલિડ ડેટ એન્ટર કરીએ છીએ કે 2012 સેમિકોલન 7 સેમિકોલન 11, એક સેમિકોલન એટલે કે એક આર્ગ્યુમેન્ટ ઓવર થાય છે. ત્યારબાદ ફરીથી ડેટ વિધેયનો ઉપયોગ કરી અને ફરીથી એક વેલિડ ડેટ લખીએ છીએ કે 2011 સેમિકોલન 7 સેમિકોલન 11, તો જવાબ સ્વરૂપે આપણને 366 દર્શાવવામાં આવે છે, કેમ કે આ એક લીપ યર હોવાથી આપણને અહીં 366 ડેઝ જોવા મળશે. નેક્સ્ટ છે વીક્સ વિધેય. તો વીક્સ વિધેય આપેલ બે તારીખ વચ્ચેના અઠવાડિયાઓની સંખ્યા દર્શાવે છે, એટલે કે બે તારીખની વચ્ચે કેટલા અઠવાડિયા આવે છે એ અઠવાડિયા અહીંયા આપણને જોવા મળશે. વીક્સ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ વીક્સ બ્રેકેટમાં છે T1 સેમિકોલન T2 સેમિકોલન વીક ટાઈપ. અહીં T1 તથા T2માં તારીખ જણાવવાની રહે છે, જ્યારે વીક ટાઈપમાં કિંમત તરીકે 0 કે 1 લખવાનું રહે છે. વીક ટાઈપમાં 0ની કિંમત અઠવાડિયાનો સમયગાળો જણાવે છે, જ્યારે 1ની કિંમત કેલેન્ડર અઠવાડિયું જણાવે છે. એનું ઉદાહરણ જોઈએ તો ઇઝ ઇક્વલ ટુ વીક્સ બ્રેકેટમાં છે ડેટ, એક વેલિડ ડેટ એન્ટર કરી છે 2012 સેમિકોલન 7 સેમિકોલન 11, સેમિકોલન પૂરું કર્યું એટલે કે એક ફંક્શન ત્યાં ઓવર થયું છે, ફરીથી પાછું બીજું ફંક્શન એડ કરીએ છીએ ડેટ નામનું જ, ને એમાં ફરીથી એક વેલિડ ડેટ એન્ટર કરીએ છીએ કે 2011 સેમિકોલન 7 સેમિકોલન 11, સેમિકોલન ફરીથી પાછું એક ઓવર કરી રહ્યા છે એટલે કે એક ડેટ ફંક્શન ત્યાં પણ ઓવર થાય છે, અને કિંમત તરીકે ત્યાં વીક ટાઈપમાં આપણે 0 એન્ટર કરીએ છીએ, તો આપણને ત્યાં જવાબ સ્વરૂપે 52 બતાવે છે, કેમ કે આપણે અહીંયા એપ્રોક્સ બે ડેટ જે આપી છે એમાં એક વર્ષનો સમયગાળાનો ડિફરન્સ બતાવવામાં આવે છે અને એક વર્ષની અંદર 52 વીક્સ આપણને અહીંયા જોવા મળશે. નેક્સ્ટ અને લાસ્ટ વિધેય છે યર્સ વિધેય. યર્સ વિધેય આપેલ બે તારીખ વચ્ચે વર્ષની સંખ્યાની ગણતરી કરે છે, એટલે કે જે તમે બે વેલિડ ડેટ એન્ટર કરશો એ બે વેલિડ ડેટની વચ્ચે કેટલા વર્ષની ગેપ છે એ તમને ત્યાં બતાવવામાં આવશે. યર્સ વિધેયની વાક્ય રચના છે ઇઝ ઇક્વલ ટુ યર્સ બ્રેકેટમાં છે T1 સેમિકોલન T2 સેમિકોલન વીક ટાઈપ છે. ઉદાહરણ દ્વારા જોઈએ તો ઉદાહરણ છે ઇઝ ઇક્વલ ટુ યર્સ બ્રેકેટમાં લખ્યું છે ડેટ, બ્રેકેટ કરી 2011 સેમિકોલન 7 સેમિકોલન 11, સેમિકોલન ઓવર કર્યું એટલે કે ફરીથી ફંક્શન આપણું એક આર્ગ્યુમેન્ટ એઝ ઓવર થાય છે, બીજું T2 આર્ગ્યુમેન્ટની અંદર ડેટ ફંક્શન એડ કરી રહ્યા છે કે ડેટ 2013 સેમિકોલન 7 સેમિકોલન 11, અને વીક ટાઈપમાં આપણે વેલ્યુ આપી રહ્યા છે 0, તો જવાબ સ્વરૂપે આપણને ત્યાં ઘડી 2 જોવા મળશે. અને નેક્સ્ટ અને લાસ્ટ પોઈન્ટ છે અન્ય સ્પ્રેડશીટ પેકેજ. તો કે માઇક્રોસોફ્ટ એક્સેલ ગૂગલ વગેરે અન્ય સ્પ્રેડશીટ પેકેજ છે જે કેલ્સીમાં વપરાતા મોટાભાગના વિધેયો ધરાવે છે. ફક્ત વિધેયની વાક્ય રચનામાં ગૌણ ફેરફાર કરવાની જરૂર રહે છે. ગૂગલ સ્પ્રેડશીટ પેકેજ મોબાઈલ ફોન અને એન્ડ્રોઇડ જેવી ચાલક પદ્ધતિ વાપરતા યંત્રોમાં પણ ખૂબ ઉપયોગી નીવડી આવે છે. તો કેલ્ક સિવાયના બીજા ઘણા બધા સ્પ્રેડશીટ પેકેજ આપેલા છે, જેના નામ તમને અહીંયા છે કે માઇક્રોસોફ્ટ, એટલે કે માઇક્રોસોફ્ટની અંદર જે એક્સેલ આવે છે એમાં છે, પછી ગૂગલનું સ્પ્રેડશીટ છે. તો આ બધા સ્પ્રેડશીટ પેકેજનો ઉપયોગ તમે કરી શકો છો.
પણ જે કે પણ સિન્ટેક્સ આપણે કેલ્કની અંદર જોઈ તો બની શકે છે કે બાકીના પેકેજની અંદર એની અંદર માઇનોર ફેરફાર કરી અને આપણે સિન્ટેક્સને રજૂ કરી અને આપણે જવાબ મેળવી લઈએ છીએ. અને જે કે પણ બધા વિધેયો જોયા એ ઓલમોસ્ટ બધા વિધેયો દરેક સ્પ્રેડશીટ પેકેજની અંદર તો આપેલા જ છે, ખાલી બસ થોડો સિન્ટેક્સનો ફરક મળી આવે છે. અને જે ગૂગલ સ્પ્રેડશીટ છે એ તો આપણે કોઈ પણ એન્ડ્રોઇડ મોબાઈલની અંદર આપણે એંગેડી એનો યુઝ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો તમારો ચેપ્ટર નંબર 7 નો પાર્ટ 2. તો ચેપ્ટર નંબર 7 ના પાર્ટ 1 અને પાર્ટ 2 ની અંદર તમને જે કે પણ પ્રોબ્લેમ હોય એ પ્રોબ્લેમ તમે કોમેન્ટ બોક્સની અંદર તમે લખી શકો છો. તો નવા ટોપિક સાથે અને નવા ચેપ્ટર સાથે આપણે ફરીથી જલ્દી મળીશું. ત્યાં સુધી ટેક કેર. થેન્ક યુ ઓલ.